हेलो विद्यार्थी मित्रों, हवे आपणे अहींया जोवानुं छे 1.5 नो पांचमो दाखलो। वच्चे एक चौथो दाखलो छे जे तमारे करवानो नथी, बराबर। पांचमानुं पहेलुं। हवे आ नवो टॉपिक छे, एमां लखेलुं छे छेदनुं समीकरण करो, बराबर। तो छेदनुं समीकरण करवुं एटले शुं? तो के छेदनुं समीकरण करवुं એટલે કે માની લો કે 1/√7। तो હવે આમાં જુઓ છેદ √7 છે, તો √7 એ તો અસમય સંખ્યા છે। તો આપણે અસમય સંખ્યામાં જે છેદમાં અસમય સંખ્યા આવેલી છે એને આપણે સમય સંખ્યામાં ફેરવવી છે। તો એ સમય સંખ્યામાં જે ફેરવીએ છીએ એને કહેવાય છેદનું સમીકરણ। તો 1/√7 √5 એવી કોઈ સંખ્યા આપેલી હોય તો એને સમીકરણ કઈ રીતે કરાય છેદનું? તો કે ગુણ્યા છેદમાં √7 છે તો ઉપર નીચે √7 વડે ગુણી દેવાનું। ઉપર નીચે √7 વડે ગુણી દો એટલે ઉપર આવશે 1 × √7 એટલે થઈ જાય √7 અને નીચે √7 × √7 એટલે લખી શકાય √7², બરાબર। સ્ક્વેર તો અહીંયા છે વર્ગમૂળ કેન્સલ થઈ જાય તો ઉપર આવે વર્ગમૂળમાં 7 અને નીચે આવશે વર્ગમૂળ કેન્સલ તો જવાબ આવે ખાલી 7, બરાબર। આ રીતના આખો દાખલો ગણી શકાય। હવે જોઈએ દાખલા નંબર 2। આપેલું છે 1/√7 - 1/√6, બરાબર। તો એક વસ્તુ આપણે આમાં યાદ રાખીએ કે આપણી પાસે એક સૂત્ર છે a - b a + b। તો આને આપણે લખી શકીએ પહેલાનો વર્ગ માઇનસ બીજાનો વર્ગ। જો એકવાર સરવાળો હોય એકવાર બાદબાકી હોય તો આપણે લખી શકીએ પહેલાનો વર્ગ માઇનસ બીજાનો વર્ગ, બરાબર। એ રીતના આપણે લખી શકીએ। હવે અહીંયા બે એવી રીતના છે, છેદ જે છે એ અસમય આપણને આપેલો છે તો એનું આપણે સમીકરણ કરવાનું છે। તો છેદ આપેલો છે આપણને 1/√7 - 1/√6, બરાબર। 1/√7 - 1/√6। તો હવે આનું છેદનું સમીકરણ કરવા માટે શું કરશું? તો કે ભાઈ નીચે આપણને જે છેદ આપેલો છે એનો એ જ આપણે અહીંયા લખી દઈએ √7 √6, પણ વચ્ચે નિશાની બદલી વિરુદ્ધ કરી નાખશું। માઇનસ હશે તો પ્લસ કરી દેવાની, પ્લસ હોય તો માઇનસ કરી દેવાના અને એનું પદ ઉપર એકવાર લખી દેવાનું √7 + √6 અને સમીકરણ કહી શકાય અથવા કરણી લીધી એમ પણ કહી શકાય, બરાબર। ચાલો તો ઉપર છે 1 × √7 + 6 એટલે ઉપરનો છેદ તો એમ જ રહેશે અંશ √7 + √6 નીચે। હવે જો અહીંયા √7 - √6 √7 + √6 તો શું થશે? એકવાર બાદબાકી ને એકવાર સરવાળો, તો એનો મતલબ પહેલાનો વર્ગ એટલે કે √7 વર્ગ માઇનસ √6 આવી રીતના આવશે। તો પહેલું ઉપર અંશ તો એમ જ રહેશે √7 + √6, નીચે થઈ જશે √7² વર્ગમૂળ થઈ જાય કેન્સલ તો વધે ખાલી 7, પછી આવડો માઇનસ, પછી અહીંયા વર્ગમૂળ કેન્સલ એટલે વધશે ખાલી 6, બરાબર। તો ચાલો હવે લખી દઈએ પાછું, ઉપર આવશે √7 + √6, નીચે આવશે ખાલી 1, પરંતુ 1 લખવાની નીચે કંઈ જરૂર છે નહીં। તો ફાઇનલી આપણો જવાબ છે એ આ રીતે આવશે, બરાબર। આખી ગણતરી આપેલી છે, એકવાર જોઈ લો તમે। દાખલા નંબર 3 એમાં આપેલું છે 1/√5 + √2, એમાં છેદનું સમીકરણ કરવાનું છે। કેવી રીતે કરશું આપણે? એ જ રીત 1/√5 + √2 ગુણી દઈએ વિરુદ્ધ નિશાની વડે √5 - √2, એ જ સ્ટેપ ઉપર √5 - √2, 1 × √5 - 2 એટલે ઉપરનું સ્ટેપ તો એમ જ આવશે √5 - √2, નીચે આવશે a + b a - b। તો એકવાર બંનેનો સરવાળો એકવાર બંનેની બાદબાકી, તો શું જવાબ લખી શકાય? પહેલાનો વર્ગ એટલે કે √5² માઇનસ બીજાનો વર્ગ એટલે √2²। ચાલો √5 - √2 અપોન વર્ગમૂળ કેન્સલ થઈ જાય એટલે વધશે ખાલી 5 માઇનસ, પછી અહીંયા બી વર્ગમૂળ કેન્સલ √2 ની સાથે તો વધશે ખાલી 2। તો હવે આનું સાદુરૂપ આપીએ, લખીએ √5 - √2 તો એમ જ આવશે, એનું કંઈ થશે નહીં। જો √5 - √2 છે તો એનું પાછું એવું નથી લખી દેવાનું √3, બરાબર। વર્ગમૂળમાં હોય ત્યાં સુધી સરવાળો બાદબાકી થઈ શકે નહીં, અને અહીંયા આવશે 5 - 2 એટલે 3 લખી શકાય એનું, બરાબર। આ રીતનો આખો દાખલો છે, તો એકવાર સોલ્યુશન તમે એનું જોઈ લો। એવી જ રીતે દાખલા નંબર 4 માં આપેલું છે આપણને છેદનું સમીકરણ કરો
1/√7 -2 બરાબર. તો એવી જ રીતે કરશું અહીંયા 1/√7 -2 ગુણ્યા શું કરી દેશું નીચે √7 +2. તો એવી જ રીતે ઉપર બી √7 +2. ચાલો હવે સાદું રૂપ આપીએ એનું તો ઉપરનો પાર્ટ તો એમ જ રહેશે 1 સાથે ગુણાય એટલે 1/√7 +2. હવે નીચે શું થઈ જશે એકવાર બાદબાકી એકવાર સરવાળો તો પહેલાનો વર્ગ એટલે √7² પછી માઇનસ બીજાનો વર્ગ બીજું એટલે કોણ છે અહીંયા 2² √7 +2 અપોન રૂટ અહીંયા વર્ગમૂળ કેન્સલ થઈ જશે તો આવી જશે ખાલી 7 -2² એટલે 4 બરાબર. નીચે જઈએ તો શું આવશે એમાં સાદું રૂપ આપીએ તો √7 +2 એ તો એમ જ રહેશે એનું કંઈ આ સાદું રૂપ આપી શકાય નહીં 7 - 4 એટલે જવાબ આવશે 3. આ રીતનો આખો દાખલો ગણી શકાય. જોઈએ આપણે સ્વાધ્યાય 1.6 એનું પહેલું કિંમત શોધવાની છે. કિંમત શોધવામાં શું આપણને આપેલું છે 64 1/2. હવે 64 1/2 બરાબર. 64 એટલે શું લખી શકાય 64 એટલે લખી શકાય 8નો વર્ગ 1/2. હવે તમને ખબર છે કે ઘાતની ઘાતનો શું થશે ગુણાકાર થશે એટલે કે આ બંને ઘાત જે આપેલી છે 2 અને 1/2 બંનેનો ગુણાકાર થાય તો લખી શકાય 2 × 1/2. બેની નીચે કાંઈ ન હોય તો છેદમાં 1 તો હોય જ. શું થઈ જશે બંને 2 અને 2 કેન્સલ થઈ જશે તો વધશે 8ની 1 ઘાત. તો 8ની 1 ઘાત એટલે બીજું કંઈ નહીં પણ 8 જ લખાય એને બરાબર. દાખલા નંબર 2 32ની 1/5. તો 32ની 1/5 એટલે લખી શકાય એને 32 એટલે શું થશે તો કે 32 એટલે 2/5. તો 2/5ની 1/5. હવે આપણને ખબર છે ઘાતની જે ઘાત હોય તો એનો ગુણાકાર થાય તો એને લખી શકું 2/5 ગુણ્યા 1/5. 5 અને 5 કેન્સલ થઈ જશે શું વધશે 2/1 ઘાત પણ 2/1 ઘાત હોય તો એને 1 લખવાની માથે જરૂર નહીં એને ખાલી 2 પણ લખી શકાય. દાખલા નંબર 3 કિંમત શોધો 125ની 1/3. હવે 125ની 1/3 તો 125 એટલે શું 125 એટલે 5/3 ઘાત. 5/3 ઘાતને આપણે 1/3 વડે ગુણીએ બરાબર. તો ઘાતની ઘાતનો ગુણાકાર થાય એટલે આને આમ લખાય ફાઇનલી 3 ગુણ્યા 1/3. તો 3 અને 3 કેન્સલ થઈ જાય શું વધે 5ની 1 ઘાત પણ 5ની 1 ઘાત એટલે બીજું કંઈ નહીં પણ ખાલી 5 આપણે એને લખી શકીએ. દાખલા નંબર 4 એમાં કિંમત શોધો 9ની 3/2 બરાબર. 9ની 3/2 આમાં એ જ નિયમનો ઉપયોગ કરશું ઘાતની ઘાતનો ગુણાકાર. 9 એટલે શું થાય તો કે 3નો વર્ગ ની 3/2. ઘાતની ઘાતનો ગુણાકાર એટલે 3ની 2 ગુણ્યા 3/2. આ બંને ઘાત જે હતી એનો ગુણાકાર કરીએ આપણે તો 2 અને 2 કેન્સલ થઈ જશે તો શું વધશે ખાલી 3ની 3 ઘાત. ચલો 3ની 3 ઘાત એટલે 27. કે હવે 3ની 3 ઘાત કેવી રીતે લખાય તો કે 3ની 3 ઘાત એટલે 3 ગુણ્યા 3 ગુણ્યા 3. 3 તેરી 9 9 તેરી 27. બીજાનું બીજું એમાં 32ની 2/5 બરાબર. તો 32ની 2/5. 32 એટલે શું તો કે 32 એટલે 2/5 આપણે એને લખી શકીએ ની આખાની 2/5. ઘાતની ઘાતનો ગુણાકાર થાય આપણને નિયમ ખ્યાલ છે બરાબર. તો શું લખશું 2/5 ગુણ્યા 2/5. 5 અને 5 કેન્સલ શું આવશે જવાબ 2નો વર્ગ કારણ કે 2 ઘાત ઉપર વધી અને 2નો વર્ગ એટલે 4 એનો જવાબ આવે. આવી રીતના ઘાતાંકના નિયમોનો ઉપયોગ કરીને આપણે દાખલા ગણી શકીએ. બીજાનું ત્રીજો કિંમત શોધો 16ની 3/4. લખી નાખીએ આપણે કે 16ની 3/4. તો 16 એટલે કોનો વર્ગ થશે તો કે 16 એટલે 4નો વર્ગ લખી શકાય અથવા તો 2/4 પણ લખી શકાય. તો લખીએ આપણે 2/4 આખાના છેદમાં 3/4. તો શું થશે ઘાતની ઘાતનો ગુણાકાર થશે તો લખાય આપણે એને 2/4 ગુણ્યા 3/4. 4 અને 4 કેન્સલ તો જવાબ આવશે 2ની ઉપર કોણ વધ્યું 3 ઘાત અને 2ની 3 ઘાત એટલે આને લખી શકાય 2 ગુણ્યા 2 ગુણ્યા 2 3 વખત 2 એટલે એનો જવાબ આવે 8. 2નો દાખલા નંબર 4
હવે અહીં 125ની -1/3 એટલે ઋણ ઘાત આપેલી છે, બરાબર. તો ઋણ ઘાત આપેલી હોય તો કેવી રીતે લખશું આપણે એને? તો કે જે ઋણ છે એને ઋણ જ રહેવા દેશું, બરાબર. એને આપણે કશું ફેરફાર કરશું નહીં એમાં. 125ની -1/3 ઘાત. હવે 125 એટલે શું થાય? તો કે 125 એટલે 5/3 ઘાત આખાની -1/3 ઘાત. તો ઘાતની ઘાતનો ગુણાકાર થશે એટલે લખાય 5/3 ગુણ્યા -1/3 ઘાત. તો જે 3 અને 3 છે એ બંને કેન્સલ થઈ જશે. તો શું વધશે? 5ની ઉપર કોણ વધ્યું? -1. તો -1. 5ની -1 ઘાત. તો -1 ઘાતને નીચે જવા દઈએ તો શું થઈ જાય? 5ની 1 ઘાત થઈ જાય, બરાબર. અને 5ની 1 ઘાત લખવાની જરૂર નહીં એટલે એને લખી શકાય 1/5. ત્રીજાનું પહેલું સાદુરૂપ આપો 2/3 અને 2/1/5. હવે સાદુરૂપ આપતા પહેલાં આપણે એક નિયમ જોઈ લઈએ કે જો આધાર સરખો હોય એટલે કે સપોઝ એની m ઘાત છે અને એની n ઘાત છે, બંનેનો ગુણાકાર છે, તો ઘાતાંકનો શું થાય? સરવાળો થાય. એટલે લખી શકાય એની m પ્લસ n. આ નિયમને આધારે આપણે આ દાખલો ગણવાનો છે, બરાબર. ચાલો ગણીએ આગળ આ દાખલો. શું આપેલું છે? તો કે 2/3 ગુણ્યા 2/1/5 ઘાત. બંનેનો આધાર સરખો છે 2 અને 2, ઘાતાંક અલગ અલગ છે, તો શું થશે? ઘાતાંકનો સરવાળો થશે. એટલે આને લખાય 2/3 ઘાત વત્તા 1/5 ઘાત. હવે આનું સાદુરૂપ આપવાનું છે, જે ઘાતાંક છે એનું સાદુરૂપ. તો એનું સાદુરૂપ કેવી રીતે આપશું? તો કે એની માટે લસા લઈ અથવા ચોકડી ગુણાકાર કરી શકાય. આનો ગુણાકાર આની સાથે અને આનો ગુણાકાર આની સાથે. એટલે લખું 2/5 દુ 10, પછી વચ્ચે પ્લસની નિશાની, 3 એકા 3 ના છેદમાં બંનેનો ગુણાકાર. બંને એટલે કોનો? 5 અને 3નો. 5 તેરી 15. 2ની હવે આગળ સાદુરૂપ આપીએ. 2ની 10 ને 3 13 જવાબ આવશે અને નીચે આવશે 15. તો જવાબ આવશે 2/3 ઘાત. અહીં દાખલાનું સોલ્યુશન પણ આપેલું છે. ત્રીજાનો બીજો દાખલો 3/1/3 આખાની 7 ઘાત, બરાબર. અહીં આપણે નિયમનો યુઝ કરશું ઘાતની ઘાતનો ગુણાકાર. અહીં હું જે લખું છું ને એ રીત તમારે કરવાની છે. અહીંયા જે આપેલી જે આ રીત છે, બરાબર, એ રીતે તમારે દાખલો ગણવાનો નથી. હું જે રીત તમને કરાવું એ રીતે તમે દાખલો ગણજો, બરાબર. ચાલો તો પહેલું આપેલું છે આપણને કે 3/1/3 ઘાત આખાની 7 ઘાત. તો આપણને ખબર છે ઘાતની ઘાતનો શું થશે? ગુણાકાર. એટલે 1/3 ગુણ્યા 7. તો આનો જવાબ આવશે 3/7 તો આ થઈ ગયો એનો જવાબ 3/7 ઘાત. સાદુરૂપ આપો 11/1/2 ઘાત છેદમાં 11/1/4 ઘાત, બરાબર. તો હવે આપણને ખબર છે કે ભાઈ જ્યારે આધાર સરખો હોય અને ભાગાકારમાં હોય, બરાબર, ઘાત અલગ અલગ હોય ત્યારે શું થશે? ઘાતની બાદબાકી m - n. અને જો આ જ વસ્તુ ગુણાકારમાં હોય ત્યારે ઘાતનો સરવાળો થાય. તો આ નિયમને આધારે આપણે દાખલો ગણવાનો છે. આપેલું છે આપણને અહીં કે ભાઈ 11/1/2 ના છેદમાં 11/1/4. તો આને લખી શકાય 11/1/2 ઘાત માઇનસ 1/4 ઘાત, બરાબર. ચલો તો આનું સાદુરૂપ આપણે કઈ રીતે આપશું? તો કે લસા લઈએ અથવા તો ચોકડી ગુણાકાર કરીએ આગળના દાખલામાં જેમ કરેલો છે. તો 4 એકુ 4, પછી માઇનસ 2 એકા 2 ના છેદમાં 4 દુ 8, બરાબર. આ રીતે ચોકડી ગુણાકાર કરીને લખી શકીએ આપણે. ચાલો 11/4 - 2 એટલે થશે 2 ના છેદમાં 8 એટલે થઈ જશે 2 ચોક 8. જવાબ આવશે 11/1/4 ઘાત. ઉપર અહીંયા કશું જ નથી, એનો મતલબ ત્યાં 1 હશે, નીચે આવી જશે 4. તો ફાઇનલી જવાબ આવશે 11/1/4 ઘાત. તમને સોલ્યુશન અહીંયા આપેલું છે. દાખલા નંબર 4 સાદુરૂપ આપો 7/1/2 ઘાત અને 8/1/2 ઘાત. અહીંયા જો ઘાતાંક સરખો છે પરંતુ આધાર અલગ અલગ છે. તો ત્યારે શું કરશો તમે? માની લો કે 7/1/2 ઘાત ગુણ્યા 8/1/2 ઘાત. તો એને લખી દેશું આપણે 7 × 8 આખાની 1/2 ઘાત. 7 × 7 =
56. 56/1/2. આ થઈ ગયો એનો જવાબ. સોલ્યુશન આપણને અહીંયા આપેલું છે. ઉદાહરણ 21નું પહેલું આપણે જોઈએ. સાદુરૂપ આપો. 2/2/3 ગુણ્યા 2/1/3. આપણને ખબર છે આધાર સરખો હોય ત્યારે ઘાતાંકનો સરવાળો થાય, એટલે કે 2/3 વત્તા 1/3. 2 હવે છેદ સરખો છે. અહીંયા જુઓ, બંનેનો છેદ કેવો છે? સરખો. છેદ સરખો હોય ત્યારે ડાયરેક્ટ તમે સરવાળો બાદ બાકી કરી શકો. એટલે આને હું લખી શકું 2/1/3. 2 + 1 એટલે 3, આખાના છેદમાં 3. 3 3 કેન્સલ થઈ જાય, એટલે શું આવશે જવાબ? 2/1. 2/1. પણ 2/1 એટલે એ 2 જ લખાય, બરાબર? તો આ છે એનું સોલ્યુશન. ઉદાહરણ 21નું બીજું આપણને સાદુરૂપ આપવાનું છે. શું લખેલું છે અહીંયા? કે 3/1/5 આખાની 4 તો ઘાતની ઘાતનો ગુણાકાર. એક નિયમ આપણને ખબર છે કે ઘાતની ઘાતનો શું થશે? ગુણાકાર થશે. તો 3/1/5 એટલે એનું લખી શકું 3/1/5 ગુણ્યા 4. બરાબર. તો આને લખાય 3 4 એકુ 4 ને નીચે કાંઈ નથી, મતલબ 1 છે. ગુણાકાર કે ભાગાકાર ગુણાકાર કરવાનો હોય ત્યારે અંશનો અંશ સાથે અને છેદનો છેદ સાથે, એટલે 4 એકુ 4 ના છેદમાં 3 એકા 3. એટલે જવાબ આવશે 5. 4/5. અહીંયા 5 આપેલું છે એટલા માટે. તો જવાબ આવશે 3/4/5, જે અહીંયા આપણને આપેલું છે. ઉદાહરણ 21 દાખલા નંબર 3. શું આપણને આપેલું છે અહીંયા? 7/5/7/1/3. બરાબર. હવે અહીં ભાગાકાર આપેલો છે અને બીજું બંનેનો આધાર સરખો છે, ઘાતાંક અલગ અલગ છે. તો જ્યારે ભાગાકારમાં આધાર સરખો હોય અને ઘાતાંક અલગ અલગ હોય ત્યારે બાદબાકી કરવાની અને ગુણાકારમાં સરવાળો કરવાનો. તો અહીં આપણે બાદબાકી કરીએ. 7/5 - 1/3. 5ની નીચે કાંઈ નથી, મતલબ ત્યાં 1 હશે. બરાબર. ચલો સાદુરૂપ આપીએ. ચોકડી ગુણાકાર કરીએ આનો. બરાબર. શું થશે? 5 તેરી 15, 1 એકા 1. 5 તેરી 15 માઇનસ 1 એકા 1 ના છેદમાં 3 એકા 3. બંનેનો ગુણાકાર, આ બંનેનો. ચલો બરાબર. 7 15 - 1 એટલે 14 ના છેદમાં 3. હવે આપણે જોઈએ છેલ્લું ઉદાહરણ 20 આપણે જોઈ લઈએ એક. બરાબર. શું છે? 1/7 + 3√2 ના છેદનું સમીકરણ કરો. ચલો 1/7 + 3√2. આગળ જેમ જોઈએ એમ જ શું કરશું? ઉપર નીચે 7 - 3√2 એટલે કે વિરુદ્ધ નિશાની વડે ગુણાકાર કરી દઈએ. 7 - 3√2. બરાબર. હવે ઉપર એક સાથે ગુણાકાર એટલે ઉપરનું સ્ટેપ તો એમ જ આવશે 7 - 3√2. નીચેનું સ્ટેપ એકવાર બંનેનો સરવાળો છે અને એકવાર બંનેની બાદબાકી. તો શું લખાય નીચેનું સ્ટેપ? પહેલાનો વર્ગ એટલે 7² માઇનસ બીજાનો વર્ગ, બીજું એટલે 3√2². બરાબર. ચલો એની પછી ઉપરનું સ્ટેપ તો એમ જ આવશે 7 - 3√2. નીચે સાદુરૂપ આપીએ. 7નો વર્ગ થઈ જશે 49 માઇનસ 3√2². હવે 3√2² એટલે શું? તો કે કઈ રીતે લખાય? 3√2² એટલે પેલા બંનેનો વર્ગ થાય, 3નો વર્ગ થાય ગુણ્યા √2². √2² એટલે 2, તો થઈ જશે 9 × 2 = 18. તો આનો જવાબ આવશે 49 - 18. 7 - 3√2/18. બરાબર. સોરી, અહીંયા આવશે 31. 49 - 18 એટલે 31. તો આ થઈ ગયો આપણો દાખલો ઉદાહરણ 20. અહીંયા આપણે ચેપ્ટર 1ને પૂર્ણ જાહેર કરીએ છીએ. બરાબર. આગળના જે ઉદાહરણ છે સ્વાધ્યાય 1.5 અને સ્વાધ્યાય 1.6 ના ઉદાહરણ તમારે ઘરે જાતે પ્રેક્ટિસમાં કરવાના છે અને અહીંયા આપણે ચેપ્ટર 1 પૂર્ણ કરીએ છીએ.